મિત્રો ડેમોમાં સ્ટેટસ જોયું। સ્ટેટસ બનાવવા માટે તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો। તો મિત્રો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ। મિત્રો ઇફેક્ટ ડાઉનલોડ કરવા માટે આ પ્રમાણે તમે મારો વિડીયો જોતા હોય તો તમારે અહીંયા મોર બટન પર ક્લિક કરી લેવાનું થશે। મોર બટન પર ક્લિક કરશો એટલે ફરી અહીંયા નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ ખોલી લેવાનું થશે। આ પ્રમાણે તમને બીટમાર્ક પ્રોજેક્ટ, શેક, ઇફેક્ટ અને પીએનજી ત્રણેય મળી જશે। તમારે જે પણ ડાઉનલોડ કરવું હોય એના પર ક્લિક કરી લેવાનું આ પ્રમાણે। તો અહીંયાથી તમે જોઈ શકો છો એક વેબસાઇટ ખુલશે મિત્રો। અહીંયા તમને એડ દેખાય છે, અહીંયા ઉપર ચોકડી પર ક્લિક કરશું એટલે એડ અહીંયાથી કટ થઈ જશે। આ તમારે છે ને અહીંયા 15 સેકન્ડ સુધી રોકાવાનું થશે। અહીંયા તમે જોઈ શકો સેકન્ડ પડે છે, હું થોડો વિડીયો સ્કીપ કરી લઉં તો આ પ્રમાણે તમે જોઈ શકો સેકન્ડ પૂરી થઈ જાય એટલે અહીંયાથી તમારે ઓપન કન્ટિન્યુ પર ક્લિક કરવાનું થશે। સોરી મિત્રો, તમારે છે ને ઓપન કન્ટિન્યુ નીચે લખેલું આવી જશે આ પ્રમાણે। તો તમારે અહીંયા ઓપન કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે આ પ્રમાણે છે ને આપણી વેબસાઇટમાંથી ડાયરેક્ટ અલાઇટ મોશનમાં રીડાયરેક્ટ થઈ જશે અને ડાઉનલોડ થઈ જશે। આ પ્રમાણે તમે જોઈ શકો છો અને અહીંયાથી તમારે છે ને ઇનપુટ કરી લેવાનું થશે। અહીંયાથી ઇનપુટ કરશો એટલે આ પ્રમાણે આપણી ફાઇલ આવી જશે ડાયરેક્ટ। અલાઇટ મોશન એપ્લિકેશન ઓપન કરી લેવાનું। અલાઇટ મોશન એપ્લિકેશન તમને પ્લે સ્ટોર ઉપરથી મળી જશે, ત્યાંથી ડાઉનલોડ કરી લેવાનું થશે। ડાઉનલોડ કર્યા પછી આ પ્રમાણે અહીંયા પ્રોજેક્ટ ફાઇલ ખોલી લેવાનું થશે। પ્રોજેક્ટ ફાઇલ ખોલશો એટલે બીટમાર્ક પ્રોજેક્ટ, શેક, ઇફેક્ટ અને પીએનજી આ ત્રણેય વેરીફાઈ કરી લેવાનું થશે। મિત્રો તમને વેરીફાઈ કરતાં પ્રોબ્લેમ આવે તો એના પર વિડીયો છે સ્પેશિયલ ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, તમારે તે જોઈ અને વેરીફાઈ કરી શકો છો। હવે શું કરશું, આપણે બીટમાર્ક પ્રોજેક્ટ આ પ્રમાણે ઓપન કરી લેવાનું થશે। બીટમાર્ક પ્રોજેક્ટ ઓપન કરશો એટલે બીટ પહેલેથી સેટિંગ કરેલા છે, ફોટો પણ પહેલેથી એડ કરેલો છે। તમારે બીજો ફોટો એડ કરવો હોય તો એ પ્લસવાળા આઇકન પર ક્લિક કરવાનું થશે। અહીંયા મીડિયા પર ક્લિક કરવાનું થશે, તો ઓલ સિલેક્ટ કરશો એટલે તમારે જે પણ ફાઇલમાં ફોટા હોય એ ફાઇલ અહીંયાથી સિલેક્ટ કરી લેવાની આ પ્રમાણે। તો આ પ્રમાણે ફાઇલ ખુલી જશે। તમારે જે પણ ફોટા પર સ્ટેટસ બનાવવું હોય એ ફોટા પર ક્લિક કરી લેવાનું થશે। અહીં તમે જોઈ શકો છો ફોટો ફૂલ સાઇઝમાં નથી અને ફૂલ સાઇઝમાં કરવા માટે ઉપર ખૂણામાં 3 ડોટ પર ક્લિક કરી લેવાનું અને 5મા નંબર પર ફિલ કોમ્પ્રેશન એરિયાના ઓપ્શન પર ક્લિક કરશો એટલે ફોટો આ પ્રમાણે આપણો ફૂલ સાઇઝમાં થઈ જશે। મિત્રો આગળ લઈ જઈશું, ફોટો આપણે અહીંયા સુધી છે એને એન્ડ સુધી લઈ જવા માટે આપણે વિડીયોની એન્ડમાં જતા રહીશું અને આ પ્રમાણે અહીંયા જે શેડાનો આઇકન મળે એના પર આપણે ક્લિક કરશું તો આ પ્રમાણે ફોટો એન્ડ સુધી લાગે છે। મારા ફોટો જોઈતો નથી, હું ઉપર તેને ડિલીટ કરી દઈશ, આ ફોટો રાખવાનો છું। તો આ પ્રમાણે આપણા ફોટાનું કામ પતી ગયું। મિત્રો હવે શું કરીશું, આપણે અહીંયાથી બેક જશું। બેક જ્યાં પછી આપણે છે ને અહીંયા શેક, ઇફેક્ટ બસ સોરી મિત્રો તમારે પીએનજી ઇમેજ પર ક્લિક કરી લેવાનું થશે। અહીંયા તમને 3 લેયર મળશે, નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરી લેવાનું। પહેલા નંબર પર સિલેક્ટ ઓલ લેયર કરી લઈશું, બધી લેયર સિલેક્ટ થઈ જશે। પાછા નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરશું, ત્રીજા નંબર પર કોપી 3 લેયર કરી લઈશું। આ પ્રમાણે આપણે 3 લેયર કોપી થઈ જશે। પાછા આપણે અહીંથી બેક જવાનું થશે અને આ પ્રમાણે બીટમાર્ક પ્રોજેક્ટ ખોલી લેવાનું થશે। નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરી અને 4થા નંબર પર પેસ્ટ કરી દેવાનું થશે। પેસ્ટ કરશો એટલે આગળ જઈશું, લેયરો આપણે અહીંયા સુધી છે એને એન્ડ સુધી લઈ જવા માટે આપણે વિડીયોની એન્ડમાં જતા રહીશું। જે આંખ દેખાય ને એની બાજુમાં આ પ્રમાણે દબાવવાનું થશે, દબાવશું એટલે આ પ્રમાણે સિલેક્ટ થઈ જશે। 2 3 ત્રણે આપણે એક સાથે સિલેક્ટ કરી લેવાના। શેડાના આઇકન પર ક્લિક કરશો એટલે એન્ડ સુધી લાગે છે। આ પ્રમાણે આપણે છે ને ટેક્સ અને પીએનજી એન્ડ સુધી લાગી છે। ટેક્સ અને પીએનજીનું કામ પતી ગયું। હવે પાછા આપણે અહીંથી બેક જશું અને આપણે શેક, ઇફેક્ટ પર સુનિલ એડિટિંગ પર ક્લિક કરી લેવાનું થશે। આ તમને ઓલ ઇફેક્ટ મળી જશે, કોપી કરવાની થશે। નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરી લેવાનું, પહેલા નંબર પર સિલેક્ટ ઓલ લેયર કરી લઈશું। આટલું કરશો એટલે બધી લેયર સિલેક્ટ થઈ જશે। પાછા નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરશું, ત્રીજા નંબર પર 113 લેયર કોપી કરી લઈશું। આ પ્રમાણે 113 લેયર આપણી કોપી થઈ જશે એટલે આપણે અહીંયાથી પાછો બેક જવાનું થશે અને આ પ્રમાણે બીટમાર્ક પ્રોજેક્ટ ખોલી લેવાનું થશે। તમારે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું થશે, ઇફેક્ટ ક્યાંથી પેસ્ટ કરવાની થશે। એકવાર તમારે તીરવાળા ઓપ્શન પર ક્લિક કરશો 0.003 સેકન્ડ પર આવી જવાનું થશે। નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરી અને તે તમે 4થા નંબર પર પેસ્ટ 103 લેયર કરશો એટલે આ પ્રમાણે આપણી લેયર પેસ્ટ થઈ જશે। અને તમે જોઈ શકો લેયર લાગી ગઈ છે। તમારે જે ઓલ મટીરિયલ જોઈતું હોય તો હું ટેલિગ્રામમાં આપી દઈશ, ટેલિગ્રામની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે। કંઈ પણ પ્રશ્ન હોય તો તમે મને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી અને પૂછી શકો છો। તો આ પ્રમાણે ફાઇનલી આપણું સ્ટેટસ બની તૈયાર થઈ જશે અને ગેમ સેવ કરવા માટે ઉપર ખૂણામાં તીરવાળા ઓપ્શન પર ક્લિક કરશું અને ત્યાંથી એક્સપોર્ટ કરશું એટલે ફાઇનલી આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે।